નમસ્કાર દર્શક મિત્રો, OBH ન્યૂઝ ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે। હવે જોઈએ અગત્યના સમાચાર। મેરા બૂથ સબસે મજબૂત અભિયાનનો વિશાળ કાર્યક્રમ મધ્યપ્રદેશના ભોપાલમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાયો હતો અને મોદી સરકારના વિકાસના 9 વર્ષના કાર્યક્રમો થઈ રહ્યા છે તેની પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે 10 લાખ બૂથ કાર્યકર્તાઓને સંબોધન કર્યું એ ખુશી છે અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન વિશ્વમાં પ્રથમ હશે અને કહ્યું કે ભાજપ માટે દેશહિત સર્વોપરી છે અને ત્યારબાદ બૂથ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કર્યો હતો। દાહોદ જિલ્લાના 131 લીમખેડા વિધાનસભામાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ અંતર્ગત બૂથમાં સક્રિય તમામ કાર્યકર્તાઓ સાથે ઘર-ઘરના સંપર્કના માધ્યમથી બનેલા નવા કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બૂથ કાર્યકર્તાઓ દ્વારા ભેગા મળી ચિલાકોટા મુખ્ય શાળામાં દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમના વર્ચ્યુઅલ સંબોધનના સંવાદમાં સૌએ સાથે મળી સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં ભાગ લીધો હતો। મેરા બૂથ સબસે મજબૂતનો મુખ્ય હેતુ બૂથ સ્તરના કાર્યકર્તાઓ સાથે સંવાદનો છે। ભોપાલમાં આજે 2039 બૂથ કાર્યકર્તાઓ બૂથ સશક્તિકરણનું પ્રશિક્ષણ લઈ સમગ્ર ભારતના અલગ-અલગ પ્રાંતોમાં કાર્યરત થશે, જેના ભાગરૂપે દાહોદમાં એક કાર્યકર્તાની પસંદગી કરવામાં આવી હતી, જેઓનું આ પ્રશિક્ષણ દાહોદ જિલ્લાના તમામ બૂથો માટે ખૂબ ઉપયોગી નીવડશે। ચિલાકોટામાં દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર તથા બૂથ સમિતિના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ પછી સાંસદે ચિલાકોટાના ભૂસકાવડિયામાં રહેતા માજી સૈનિક કાળુભાઈ ગમારને ત્યાં ભોજન લીધું હતું। દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે OBH ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે। રિપોર્ટર જેની શેખ સાથે ન્યૂઝ અભી ગુજરાતી, દાહોદ।